હેલો ફ્રેન્ડ્સ, ધીસ ઇઝ નીરવ એન્ડ યુ આર વોચિંગ ઇંગ્લિશ વિથ નીરવ. આજના વોકેબ વિડીયોની અંદર આપણે 5 વર્ડ શીખવાના છે જે ચામડીને લગતા છે. બરોબર, ચામડી છે એનું બેઝિક જે વર્ડ છે એ છે ડર્મા. ડર્માનો અર્થ થાય સ્કિન, ચામડી. એના પરથી જ જે 5 વર્ડ છે એને આપણે આજે સમજીએ. તો સૌ પહેલો જે વર્ડ છે આજનો ડર્મેટોલોજિસ્ટ. બરોબર, ડર્મા અને લોગોસ. લોગોસ છે એનો અર્થ થાય સાયન્સ એટલે વિજ્ઞાન. બરોબર, ને ડર્મા છે એનો અર્થ થાય ચામડી. તો જે ચામડીનો વિજ્ઞાની હોય, બેઝિકલી જે ચામડીનું વિજ્ઞાન જાણતો હોય અને ચામડીના આધારે દવા આપી શકતો એવો ડોક્ટર હોય, જે ચામડીનો ડોક્ટર, એને આપણે કહીએ ડર્મેટોલોજિસ્ટ. બરોબર, ડર્મેટોલોજિસ્ટ છે એને વન વર્ડ સબસ્ટિટ્યુટની અંદર આવી રીતે પૂછી શકે: અ ડોક્ટર હુ ટ્રીટ્સ સ્કિન ડિસીઝ. બરોબર, કે જે ડોક્ટર છે એ સ્કિન ડિસીઝ એટલે ચામડીના રોગોને ટ્રીટ કરતો હોય એ ડોક્ટરને શું કહેવાય? તો કે ડર્મેટોલોજિસ્ટ. હવે આપણે એને એક સેન્ટેન્સની અંદર સમજીએ. Dermatologists specialize in all type of skin disease from acne to skin cancer. બરોબર, ડર્મેટોલોજિસ્ટ જે હોય એ બધા પ્રકારના ચામડીના રોગોને ટ્રીટ કરવા માટે સક્ષમ હોય. એકને એટલે કે ખીલથી લઈ અને સ્કિન કેન્સર, ચામડીનું જે કેન્સર હોય સૂર્યપ્રકાશથી થાય એ સ્કિન કેન્સર સુધીના બધા પ્રકારના રોગોને ટ્રીટ કરી શકે એવા ડોક્ટર હોય, આને કહેવાય આપણે ડર્મેટોલોજિસ્ટ. હવે આપણે એના પછીનો વર્ડ, સેકન્ડ વર્ડ લઈએ, જે છે હાઇપોડર્મિક. હાઇપોડર્મિક છે એની અંદર હાઇપોસ અને ડર્મા. બરોબર, હાઇપોસ એટલે થાય અંડર, નીચેનું, અને ડર્મા એટલે સ્કિન. તો જે ચામડીની નીચે દાખલ કરવાનું આવે એને આપણે કહીએ હાઇપોડર્મિસ. બરોબર, હવે આપણે એને વન વર્ડ સબસ્ટિટ્યુટ તરીકે સમજીએ કે એ શું કહી શકાય. A medical instrument with a long needle that is used to put drugs under the skin. બરોબર, જે ચામડીની નીચે ડ્રગ્સ દાખલ કરવા માટે એક લોંગ નીડલ એટલે લાંબી સોય વાળું જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય એને કહેવાય હાઇપોડર્મિસ. હવે હાઇપોડર્મિકની બેઝિક વસ્તુ આપણને તો સમજાઈ જાય કે જે આપણને ચામડીના ઇન્જેક્શન આપે, જે ખૂબ જ મતલબમાં લોહી સુધી પહોંચાડવા માટે જે ઇન્જેક્શન દેવામાં આવે એ હાઇપોડર્મિક કહી શકાય. હવે આ હાઇપોડર્મિકને એક સેન્ટેન્સની અંદર યુઝ કરીએ એટલે વધારે સમજાય. ડોક્ટર્સ મે યુઝ હાઇપોડર્મિક સિરિન ટુ ઇન્જેક્ટ a drug into patient's blood stream. બરોબર, જે પેશન્ટ છે, દર્દીઓ, એની બ્લડ સ્ટ્રીમની અંદર, લોહીની અંદર ડ્રગ એન્ટર કરવા માટે ડોક્ટરો શું યુઝ કરે? તો કે હાઇપોડર્મિક. તો આ હાઇપોડર્મિક છે એનો અર્થ બેઝિકલી સોય થઈ જાય કે જે ચામડીની નીચે દાખલ થઈ શકે. બરોબર, એના પછીનો વર્ડ આપણે સમજીએ, જે છે ટેક્સીડર્મિસ્ટ. ટેક્સીડર્મિસ્ટ એટલે શું? તો કે ટેક્સિસનો અર્થ થાય અરેન્જમેન્ટ એટલે ગોઠવવું, અને ડર્મા એટલે સ્કિન એટલે ચામડી. બરોબર, તો ચામડીની ગોઠવણીને લગતો આ શબ્દ છે. તો બેઝિકલી આનો અર્થ લોજિકલ એવો થાય કે જે ચામડી છે એને સ્ટફ કરવામાં આવે અને એની અંદરથી ફરીથી ગોઠવણી એવી રીતે કરવામાં આવે કે ફક્ત ચામડી લીધે પ્રાણીઓ છે જીવતા લાગે. આવો એક આર્ટ હોય છે કે જેને ટેક્સીડર્મી કહેવામાં આવે. બરોબર, એટલે આ જે ટેક્સીડર્મી કરતા હોય જે લોકો, એને ટેક્સીડર્મિસ્ટ કહેવાય. ટેક્સીડર્મિસ્ટ છે એની અંદર આપણે જે લોકો છે ચામડી છે પ્રાણીઓની, મરેલા પ્રાણીઓની, એની અંદર એવું સ્ટફિંગ કરે, ભરે અને એ પ્રાણીઓને જીવતા કરી દે, એને કહેવાય ટેક્સીડર્મિસ્ટ. બરોબર, એના માટે વન વર્ડ સબસ્ટિટ્યુટ એવું હોઈ શકે કે અ પર્સન હુ પ્રેક્ટિસિસ ટેક્સીડર્મી. જે ટેક્સીડર્મીની કલા પ્રેક્ટિસ કરતો એટલે કે પ્રાણીઓને જે છે સ્ટફ ભરી અને એને જીવતા કરવાની જે વસ્તુને પ્રેક્ટિસ કરતો એને કહેવાય ટેક્સીડર્મિસ્ટ. હવે આને આપણે એક સેન્ટેન્સની અંદર લઈએ. The skilled taxidermist was able to મેકિંગ હિમ અપીલ લાઈફ લાઈક અગેન. બરોબર, એટલે સ્કિલ ટેક્સીડર્મિસ્ટે એક જાયન્ટ બિયરને એવી રીતે સ્ટફિંગ કર્યું, જાયન્ટ બિયર એટલે મોટું ભાલું જે હોય એને એવી રીતના રીછને સ્ટફિંગ કર્યું કે એને લીધે એ રીછ છે એ ફરીથી જીવતું હોય એવું લાગવા માંડ્યું. બેઝિકલી જીવતું નથી હોતું, ફક્ત એની ચામડીની અંદર સ્ટફિંગ કરવામાં આવે. બરોબર, એના પછીનો આપણે વર્ડ લઈએ, જે છે એપિડર્મિસ. બરોબર, એપિડર્મિસ છે એની અંદર એપી એટલે થાય અપોન એટલે ઉપરનું, અને ડર્મી એટલે સ્કિન. તો બેઝિકલી જે ઉપરની ચામડી હોય આપણી, આ ચામડીની બે લેયર આવે. એક જે છે આપણે ઉપરથી જોઈ શકીએ, બીજી ચામડીની લેયર છે એની અંદર આપણા રૂવાટા હોય, આપણે પ્રશ્વેત થાય, પરસેવો, એના જે કણો હોય એ બધું ન્યા રહે, ન્યા એના મૂળ હોય. એ બીજી ચામડીની લેયર, એને કહેવાય ડર્મિસ. જે ઉપરની લેયર છે એને કહેવાય એપિડર્મિસ. બરોબર, તો આ એપિડર્મિસ છે એ આપણી ચામડીની ઉપરની લેયર. તો આને વન વર્ડ સબસ્ટિટ્યુટમાં એક્ઝામમાં આવી રીતે પૂછી શકે કે ધ થિન આઉટર લેયર ઓફ ધ સ્કિન. બરોબર, ચામડીની જે બહારની પરત છે એને કહેવાય એપિડર્મિસ. તો એપિડર્મિસ માટે શું પૂછી શકે? ધ થિન આઉટર લેયર ઓફ ધ સ્કિન, ચામડીની બહારની પરત. એને આપણે એક સેન્ટેન્સની અંદર યુઝ કરીએ. while the epidermis is constantly peeling, એટલે કે જ્યારે એપિડર્મિસ ઉપરની ચામડી એક ધારી છોલાઈ રહી હતી, new skin cells are being produced. બરોબર, નવા જે સ્કિન સેલ્સ છે, ચામડીના નવા સેલ્સ છે, કોષો, એ બની રહ્યા હતા. આ થયું આપણું એપિડર્મિસ આરે સેન્ટેન્સ. એના પછીનો વર્ડ છે પેકીડર્મ. પેકીડર્મ છે એમાં બે શબ્દો છે, પેખસ અને ડર્મ. પેખસ એટલે થાય થીન, જાડું, અને ડર્મા એટલે ચામડી. બરોબર, તો જે જાડી ચામડીના હોય એને આપણે પેકીડર્મ કહી શકીએ. આપણે મજાકમાં મિત્રોને પણ કહેતા હોય જે બહુ સહન કરી શકતા એવા પ્રકારના. બરોબર, તો એ જાડી ચામડીના વ્યક્તિ છે એના માટે આપણે પેકીડર્મ શબ્દ વાપરી શકીએ. હવે એને વન વર્ડ સબસ્ટિટ્યુટમાં કઈ રીતે કહી શકાય? તો કે
અ ટાઈપ ઓફ એનિમલ વિથ વેરી થિક સ્કિન, બરોબર, એક પ્રકારનું પ્રાણી કે જેને ખૂબ જ જાડી ચામડી હોય એને કહેવાય પેકીડર્મ, બરોબર. આને એક સેન્ટેન્સની અંદર યુઝ કરીએ. અ પેકીડર્મ કેન ઇન્જર અ પ્રેડેટર બાય સ્ટમ્પિંગ ઇટ વિથ ઇટ્સ હૂવ્સ, બરોબર. જે પેકીડર્મ હોય એના જે પ્રેડેટર એટલે શિકારી હોય એને મતલબમાં ઇન્જર કરી શકે, વગાડી શકે. શેનાથી? તો કે બાય હિઝ હૂવ્સ, એની પગની ખરીઓ એનીથી ઇન્જર્ડ કરી દે દોડીને જાય તો. દાખલા તરીકે હાથી છે, ગેંડો છે, પછી હિપોપોટેમસ છે, આ બધા છે એ બધા પેકીડર્મમાં આવે. એનો શિકારી હોય એને ફક્ત પગની ખરીઓથી દોડીને ગયા તો ઇન્જર્ડ કરી દે બીજા પ્રાણીઓની તુલનામાં, બરોબર. એની પછીનો વર્ડ લઈએ આપણે, એ છે ડર્મિટિટિસ. ડર્મિટિટિસ છે એની અંદર ડર્મા અને ઇટિસ બે શબ્દો ભેગા કરીને બન્યો. ડર્મા એટલે સ્કિન અને ઇટિસ થાય એનો અર્થ થાય ઇન્ફ્લેમેશન એટલે બળતરા, બરોબર. જે ચામડીની બળતરા હોય એને આપણે ડર્મેટિટિસ કહેવામાં આવે, બરોબર. ઇન્ફ્લેમેશન ઓફ ધ સ્કિન, આ એનું વન વર્ડ સબસ્ટિટ્યુશન કહી શકીએ, બરોબર. જે ચામડીની બળતરા છે એને આપણે એક સેન્ટેન્સની અંદર સમજીએ. સમ કેમિકલ્સ કોઝ અ ડાયરેક્ટ ઇરિટેશન ટુ સ્કિન લીડિંગ ટુ ડર્મિટિટિસ, બરોબર. તો કે કેટલાક કેમિકલ્સ એવા હોય જે સ્કિનને ઇરિટેશન આપે અને એને લીધે સીધી આપણને ચામડીની બળતરા એટલે ચામડી લાલ થઈ જાય અથવા તો ચામડીની અંદર જે આપણે કોપ નીકળો ને કહીએ એની તરફ લઈ જાય એવા કેમિકલ્સ હોય. ઘણાને સ્કિનની જે એલર્જી હોય એને પણ આપણે ડર્મિટિટિસની અંદર ગણાવી શકીએ, બરોબર. સો આજના આપણા વર્ડ્સ હતા. આ વર્ડ્સ છે ને એકવાર આપણે રિવાઇઝ કરી લઈએ એટલે આપણને સરખા યાદ રહે. ડર્મિટોલોજિસ્ટ એ ચામડીનો ડોક્ટર છે, કારણ કે ડર્મા એટલે સ્કિન અને લોગોસ એટલે સાયન્સ, ડોક્ટર માટે વપરાય, બરોબર. તો ડર્મિટોલોજિસ્ટ. એના પછીનો વર્ડ હતો હાઇપોડર્મ, બરોબર. હાઇપોડર્મિક એટલે હાઇપો એટલે થાય અંડર, નીચેનું, અને ડર્મા એટલે સ્કિન. તો જે ચામડીની નીચેનું હોય એને આપણે હાઇપોડર્મિક કહી શકીએ, બરોબર. એના પછીનો થર્ડ વર્ડ હતો ટેક્સીડર્મિસ. ટેક્સિસ એટલે અરેન્જમેન્ટ અને ડર્મા એટલે સ્કિન. તો જે ચામડીને સરખી રીતે ગોઠવી અને એમાં જીવ પૂરી શકતા હોય, બરોબર, એવી ગોઠવણી કરી શકતા એને આપણે ટેક્સીડર્મિસ્ટ કહીએ. એના પછી હતું એપિડર્મિસ, બરોબર. એપિડર્મિસ છે એ ચામડીની ઉપરની લેયર, કારણ કે એપી થાય એટલે અપોન એટલે ઉપરનું અને ડર્મી છે એટલે ચામડી, બરોબર, ડર્મા છે એટલે. તો ચામડીની ઉપરનું જે લેયર છે ને એપિડર્મિસ કહેવાય. એના પછીનો વર્ડ જે હતો પેકીડર્મ. પેકીડર્મ છે એનો અર્થ છે પેખસ ઉપરથી આવ્યો એટલે થીન, જાડું, અને ડર્મા એટલે ચામડી. જે જાડી ચામડી ના હોય એને આપણે પેકીડર્મ કહી શકીએ. અને એની પછીનો વર્ડ હતો ડર્મિટિટિસ. ડર્મિટિટિસમાં ડર્મા અને ઇટિસ, બરોબર, એટલે ઇન્ફ્લેમેશન. જે ચામડીની બળતરા છે અથવા ચામડીનો પ્રકોપ, કોપ જે કહીએ એને આપણે ડર્મિટિટિસ કહીએ. સો that is it from the video guys. If you really like my content you can like, share and subscribe to this channel. Thank you.